હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે અનુશ્રુતિ મુજબ આદ્ય ઇતિહાસકારનો અભ્યાસ કરીશું. આદ્ય ઇતિહાસકારની અંદર મોટા ભાગે દંતકથાઓનો જ ઉલ્લેખ જોવા મળે છે. મનુ ભગવાન હોય છે. મનુ ભગવાનના 10 પુત્ર હોય છે. તેમાં ત્રીજા નંબરના જે પુત્ર હોય છે, ત્રીજા નંબરના પુત્રનું નામ હોય છે શયાતિ. શયાતિના પુત્રનું નામ હોય છે આનંદ, અને આનંદના પુત્રનું નામ હોય છે રેવત, અને તેની પુત્રીનું નામ હોય છે રેવતી. શયાતિની એક પુત્રી હોય છે, તેનું નામ છે સુકન્યા. આ સુકન્યાના લગ્ન રૈવત ઋષિ સાથે કરાવવામાં આવે છે, અને આ રેવતીના લગ્ન બલરામ એટલે કે જે શ્રી કૃષ્ણ ભગવાનના મોટા ભાઈ છે તેની સાથે રેવતીના લગ્ન કરાવવામાં આવે છે. મનુના સમયમાં મનુપુત્ર શયાતિના રાજવંશની સત્તા હતી. શયાતિએ આનંદ નામનો પુત્ર અને સુકન્યા નામની પુત્રી હતી. આ આનંદના નામ પરથી આ પ્રદેશને આનંદ પ્રદેશ તરીકે ઓળખીએ છીએ, જે આપણે આગળના વિડીયોમાં જોઈ ગયા. સુકન્યા અને ભૃગુકુલના રૈવત ઋષિને લગ્ન કરાવવામાં આવે છે. સુકન્યા અને રૈવત ઋષિનો એક પુત્ર હોય છે. તે પુત્રને આપણે ઋષિ દધીચી તરીકે ઓળખીએ છીએ. ઋષિ દધીચીનો આશ્રમ સાબરમતી નદીને કિનારે આવેલો છે, અને આ ઋષિ દધીચીના અસ્થિમાંથી વજ્ર બનાવવામાં આવે છે. આનંદના વંશમાં રેવ, રેવત વગેરે રાજા થઈ ગયા. તેમનો છેલ્લો રાજા રેવત કુકુદમી હતો. તેના સમયમાં કુશસ્થલી પર પુણ્યજન રાક્ષસોનું આક્રમણ થયું, તેથી શયાતિ વંશની સત્તા અસ્ત પામે છે. હવે દ્વારકાની અંદર યાદવોનો વસવાટ થાય છે. મથુરાવાસી મગધના આક્રમણથી કંટાળીને દ્વારકા જાય છે. આ મગધનો રાજા હોય છે તે જરાસન હોય છે. જરાસન વારંવાર મથુરા પર આક્રમણ કરતો હોય છે. જરાસન કેમ વારંવાર મથુરા પર આક્રમણ કરતો હોય છે? તો મથુરામાં કંસનું શાસન હતું, તો શ્રી કૃષ્ણ ભગવાન કંસનો વધ કરી નાખે છે, અને આ જરાસન એટલે કે મગધના રાજા જે જરાસન હતા તે કંસના સસરા હતા. એટલે બદલો લેવા માટે મગધના રાજા જરાસન શ્રી કૃષ્ણ ભગવાનની મથુરા પર વારંવાર આક્રમણ કરતા હોય છે. યાદવો વેરાન કુશસ્થલીને એક નવું નિર્માણ કરે છે અને એક નવી નગરી બનાવે છે, જેને આપણે દ્વારાવતી કે દ્વારકાના નામે ઓળખીએ છીએ. હૈયકપુર. આ ભાર્ગવો એટલે કે ભૃગુકુલના જે ઋષિઓ છે તે ગુજરાતમાં હૈયકપુરના પુરોહિત બન્યા હતા. તેમના રાજા હતા કુતવીર્ય, અને રાજધાની હતી માહેશમતી, જે મધ્યપ્રદેશમાં આવેલું છે. ગુજરાતમાં આવેલા ભરૂચને પણ આપણે માહેશમતી તરીકે ઓળખીએ છીએ, પરંતુ અહીંયા મધ્યપ્રદેશમાં આવેલા માહેશમતીની વાત કરવામાં આવી છે. તેમને પરશુરામને હરાવી દીધા હતા, અને તેમને સુપારક અથવા તો સોપારામાં તેમનો વસવાટ કર્યો હતો. આ ભાર્ગવો નર્મદા નદી કિનારે ભુરુકચ્છ કે ભૃગુકચ્છ પ્રદેશમાં રહેતા હતા. આ ભુરુકચ્છ અને ભૃગુકચ્છ એટલે કે ભરૂચમાં રહેતા હતા. સમુદ્ર વિજયની પુત્ર હોય છે અરિષ્ટનેમિ, અને ઉગ્રસેનની પુત્રી હોય છે રાજીમતી. ઉગ્રસેન છે તે કંસના પિતા અને શ્રી કૃષ્ણ ભગવાનના નાના હતા. અરિષ્ટનેમિ અને રાજીમતીના લગ્ન કરાવવામાં આવે છે, અને અરિષ્ટનેમિ એ જ પાછળથી નેમિનાથનું નામ ધારણ કરે છે. યાદવ કુળના પુત્ર અરિષ્ટનેમિનો વિવાહ રાજા ઉગ્રસેનની પુત્રી રાજીમતી સાથે કરાવવામાં આવે છે. અરિષ્ટનેમિ જ્યારે જાન લઈને મંડપ સુધી પહોંચે છે, ત્યારે માંસના ભોજન માટે બાંધેલા પશુઓના આંતરનાદ સાંભળી અરિષ્ટનેમિને ખૂબ દુઃખ થાય છે, અને તે વૈરાગ્ય પામે છે, અને ત્યાંથી પાછા ફરી રેવતક પર્વત પર જઈને દીક્ષા લીધી. રેવતક પર્વત એટલે કે આપણે હાલમાં જેને ગિરનાર પર્વત કહીએ છીએ તે જ રેવતક પર્વત. રાજીમતી પણ તેમની પાસેથી જ પછી દીક્ષા લઈ લે છે. અરિષ્ટનેમિ તપ કરીને કેવલ જ્ઞાન પામે છે, અને નેમિનાથ તરીકે 22મા તીર્થંકર તરીકે ઓળખાય છે. શ્રી કૃષ્ણ ભગવાન હતા તે યાદવોના અગ્રણી હતા. તેનો ઉલ્લેખ આપણને મહાભારત, હરિવંશ પુરાણ, વિષ્ણુ પુરાણ અને ભાગવતની અંદર તેનો ઉલ્લેખ આપણને જોવા મળે છે. શ્રી કૃષ્ણ ભગવાન છે તે રૂકમણી, સત્યભામા, જામવતી સાથે લગ્ન કરે છે, તથા પ્રાગ જ્યોતિષપુરના નરકાસુરનો વધ કરીને કેદ કરેલી 16,100 કન્યાઓને મુક્ત કરી.
હવે શ્રી કૃષ્ણ ભગવાનનો રૂકમણી સાથે વિવાહ કેવી રીતે થાય છે? તો રૂકમણી છે તે એક વિદર્ભ કન્યા હોય છે. વિદર્ભ એટલે કે આપણું હાલનું જે અરુણાચલ પ્રદેશ છે તે. રૂકમણીના પિતાનું નામ હોય છે ભીષ્મક અને તેના ભાઈનું નામ હોય છે રૂકમી. રૂકમણીનો વિવાહ છેદી નરેશના રાજા શિશુપાલ સાથે કરાવવો હોય છે, પણ રૂકમણીને શ્રી કૃષ્ણ ભગવાન સાથે લગ્ન કરવા હોય છે. એટલે રૂકમણી શ્રી કૃષ્ણ ભગવાનને પત્ર લખે છે અને પત્ર દ્વારા જણાવે છે. પછી શ્રી કૃષ્ણ ભગવાન છે તે રૂકમણીનું અપહરણ કરે છે. શ્રી કૃષ્ણ ભગવાન અને રૂકમણીનું મંદિર એક જ જગ્યાએ આવેલું છે, જે તુલસીશ્યામ, અને તુલસીશ્યામ છે તે ગીર સોમનાથની અંદર આવેલું છે. પછી સત્યભામાના પિતાનું નામ હોય છે શત્રાજીત. શત્રાજીતે સૂર્ય ભગવાનની તપસ્યા કરીને એક મણિ ધારણ કરી હોય છે. તે મણિ ખોવાઈ જાય છે, એટલે શ્રી કૃષ્ણ ભગવાન દ્વારા તે મણિ શોધીને પાછી આપવામાં આવે છે. એટલે સત્રાજીત તેમની પુત્રીનો વિવાહ એટલે કે સત્યભામાનો વિવાહ શ્રી કૃષ્ણ ભગવાન સાથે કરાવે છે. જામવતીના પિતાનું નામ હોય છે જાંબુવન. જે સત્રાજીતની મણિ ખોવાઈ ગયેલી હોય છે તે મણિ જાંબુવન પાસે હોય છે. એટલે શ્રી કૃષ્ણ ભગવાન જાંબુવન પાસે જ્યારે મણિ લેવા માટે જાય છે ત્યારે જાંબુવન તેમની પુત્રી જામવતીનો વિવાહ શ્રી કૃષ્ણ ભગવાન સાથે કરાવે છે. અને નરકાસુર નામનો એક અસુર હોય છે, જેને પૃથ્વી પર આતંક મચાવી રાખ્યો હોય છે, અને તે પૃથ્વી પરની કન્યાઓને પાતાળલોક લઈ જતો હતો. એટલે શ્રી કૃષ્ણ ભગવાન તેનો વધ કરે છે અને તેને કેદ કરેલી 16,016 કન્યાઓને મુક્ત કરે છે. અને આ 16,016 કન્યાઓ સાથે શ્રી કૃષ્ણ ભગવાન લગ્ન કરે છે. રૂકમણીનો પુત્ર હોય છે તેનું પ્રદ્યુમન નામ હોય છે. આ પ્રદ્યુમનના પુત્રનું નામ હોય છે અનિરુદ્ધ. અને અનિરુદ્ધના લગ્ન ઉષા સાથે થાય છે, અને આ ઉષા બાનાસુર નામના એક અસુર હોય છે તેમની પુત્રી હોય છે ઉષા. જામવતીનો પુત્ર સામ હોય છે, અને સામના લગ્ન દુર્યોધનની પુત્રી લક્ષ્મણા સાથે કરાવવામાં આવે છે. અને એવું માનવામાં આવે છે કે સામ છે એ શિવજી ભગવાનનું જ એક સ્વરૂપ છે. ગાંધારીના શાપને લીધે યાદવો મદિરાપાન કરીને મદનો મદ થઈ એકબીજા સાથે અંદરો અંદર લડીને મૃત્યુ પામે છે. જ્યારે મહાભારતનું યુદ્ધ થાય છે ત્યારે 100 કૌરવોનું મૃત્યુ થઈ જાય છે. ત્યારે ગાંધારી શ્રી કૃષ્ણ ભગવાનને શ્રાપ આપે છે કે યાદવો અંદરો અંદર મદિરાપાન કરશે અને અંદરો લડીને આખી દ્વારકા જે છે સમુદ્રમાં ડૂબી જશે. આવો ગાંધારી દ્વારા શ્રી કૃષ્ણને શ્રાપ આપવામાં આવે છે. શ્રી કૃષ્ણ એકલા સોમનાથ નજીક પીપળાના વૃક્ષ નીચે આરામ કરતા હતા. તે સમયે જરા નામનો પારધી શ્રી કૃષ્ણને તીર મારે છે. તે તીર પગમાં વાગે છે અને શ્રી કૃષ્ણ ભાલકા તીરથી ઘાયલ થાય છે. આ ભાલકા તીર્થ આગળ હિરણ, કપિલા અને સરસ્વતી આ 3 નદીનો સંગમ જોવા મળે છે. અને આ જે જરા નામનો પારધી છે તે જરા નામનો પારધી જે રામાયણમાં વાલી નામે હતો, તે જ શ્રી કૃષ્ણ ભગવાન અવતાર વખતે જરા નામનો પારધી બને છે. અને આ પીપળો મોક્ષના પીપળા તરીકે ઓળખાય છે. ઘાયલ અવસ્થામાં શ્રી કૃષ્ણ સોમનાથ નજીક હિરણ નદીને કિનારે દેહ ત્યાગ કરે છે. સોમનાથ નજીક જ્યાં હિરણ, કપિલા, સરસ્વતી નદીનો ત્રિવેણી સંગમ રચાય છે, ત્યાં શ્રી કૃષ્ણના અગ્નિ સંસ્કાર થયા હોવાથી તે જગ્યાને આપણે દેહોત્સર્ગ તીર્થ તરીકે ઓળખીએ છીએ. આ છે ભાલકા તીર્થ, જે ગીર સોમનાથ જિલ્લામાં આવેલું છે અને સોમનાથની નજીક છે. અને આ શ્રી કૃષ્ણ ભગવાન અને આ જરા નામનો પારધી, જેને શ્રી કૃષ્ણ ભગવાને પગ ઉપર તીર માર્યું હતું. હવે આપણે વાત કરીએ પ્રાગમૌર્ય કાળની. ગુજરાતમાં આ સમયે કોનું શાસન હતું તેનું પ્રમાણ કે આપણને સાબિતી મળતી નથી. આથી ગુજરાતના ઇતિહાસના આ સંદર્ભમાં આપણે આ કાળને પ્રાગમૌર્ય કાળ તરીકે ઓળખીએ છીએ. સિંહબાહુ નામના એક રાજા હોય છે, તેમનો રાજપુત્ર હોય છે વિજય. વિજયને દેશ નિકાલો કરવામાં આવે છે. આ દેશ નિકાલો તેના જ પિતા દ્વારા તેને દેશ નિકાલો કરવામાં આવે છે.
દીપવંશ અને મહાવંશ નામના પાલી ભાષામાં લખાયેલા શ્રીલંકાના ગ્રંથો અનુસાર, એટલે દીપવંશ અને મહાવંશ આ બંને ગ્રંથ છે જે શ્રીલંકાના ગ્રંથ છે અને પાલી ભાષામાં લખાયેલા છે. તે ગ્રંથ અનુસાર ગુજરાત દેશમાં રાજપુત્ર વિજય હાલનું શિહોરના સ્થાપક રાજા સિંહબાહુનો પુત્ર હતો. એટલે આ વિજય છે એ સિહોરના સ્થાપક સિંહબાહુનો પુત્ર હતો અને સિહોર કે જે હાલ ભાવનગર જિલ્લામાં આવેલું છે. વિજયને દેશમાંથી દેશવટો આપવામાં આવે છે, એટલે કે વિજયને દેશમાંથી દેશ નિકાલો કરવામાં આવે છે. તેને દેશ નિકાલો કરતા તે 700 સાથીઓ લઈને સમુદ્ર માર્ગે સોપારા થઈને લંકદીપ પહોંચે છે અને લંકદીપના રાજા થઈ જાય છે. રાજા થઈ જાય છે પછી તે મદુરાના પાંડ્ય રાજકુમારી સાથે લગ્ન કરે છે અને વિજયનો એક મિત્ર બ્રાહ્મણ હતો. જે આ 700 સાથીઓ સાથે આવે તો તેમાંનો એક મિત્ર હતો કે જે બ્રાહ્મણ હતો અને તે રાજપુરોહિત બને છે. રાજપુરોહિત બની તે અનુરાધાપુર ગામ વસાવે છે અને આ અનુરાધાને લંકાદીપની રાજધાની બનાવવામાં આવે છે. સિંહબાહુના વંશજો સિંહલ કહેવાયા, તેથી જ લંકાદ્વીપ સિંહલ દ્વીપ તરીકે ઓળખાયું. સિંહબાહુના જે વંશજો હતા કે વિજયને એના પછીના જે બધા વંશજો હતા તે સિંહલ તરીકે ઓળખાયા, તેથી જ લંકાદ્વીપને સિંહલ દ્વીપ તરીકે ઓળખાવ્યું. તેથી જ કહેવત પડી, લંકાની લાડીને ઘોઘાનો વર. આ લંકાની લાડી અને ઘોઘાના વર પર એક મૂવી પણ બનેલું છે. થેન્ક યુ ફ્રેન્ડ્સ.